નમસ્કાર મિત્રો, આજે આપણે સચ્ચાઈ સરદાર પટેલનીના ચોથા મણકામાં પ્રવેશ કરી રહ્યા છીએ અને આજે 2 એપ્રિલ 2020 પ્રશ્નો આપના તરફથી ઘણા બધા મળતા રહ્યા છે અને હજુ પણ તમે ફેસબુક ઉપર મને પ્રશ્નો પૂછી શકો છો. વિડીયો જેના ઉપર શેર થાય એના ઉપર મને પૂછી શકો છો પ્રશ્નો, સાથે સાથે તમારું નામ અને તમારું ગામ એ બંને લખશો તો મને છે ને એ પ્રશ્નો લેતી વખતે એ વાત કરવામાં સરળતા રહેશે. બને એટલા ટૂંકા પ્રશ્નો તમે પૂછજો, પોઈન્ટેડ સવાલો કરજો અને સરદાર સાહેબને વિશે જે સવાલ કરવા હોય એ મન મૂકીને કરશો એવી અપેક્ષા કરું છું. હજુ તો આપણે 3 જ મણકા થયા છે અને 2000 મિત્રોએ આ વિડીયો જોયો છે, એટલે મને લાગે છે કે પ્રતિસાદ ખૂબ સારો છે. ઘણા બધા મિત્રો શેર પણ કરી રહ્યા છે અને વધુને વધુ મિત્રો શેર કરે એવી હું અપેક્ષા પણ કરું છું. આપને જે પ્રશ્નો પૂછવા હોય એ પૂછી શકો છો, લખીને પૂછી શકો છો, ફેસબુક ઉપર પૂછી શકો છો. મને કારણ કે મેસેન્જરમાંથી હું નીકળી ગયો છું, કારણ કે મેસેન્જરમાં કેમ છો, કેમ નથી, મજામાં છો, આમ છો, ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ, ગુડ નાઇટ આવા મેસેજીસ આવે છે, એટલે હું છે ને મેસેન્જરમાંથી નીકળી ગયો છું. એટલે ફેસબુક ઉપર જ તમને જે પ્રશ્ન પૂછવા હોય એ તમે વિના સંકોચે સરદાર સાહેબ વિશે પૂછી શકો છો અને એના ઉત્તરો યથાશક્તિ આપવાની હું કોશિશ કરીશ. આજે આપણે પ્રશ્નની શરૂઆત કરીએ છીએ ત્યારે મને નામ જે ફેસબુક ઉપર છે માં કૃપા એવું નામ છે અને એમનો પ્રશ્ન ખાસો લાંબો છે. ગુજરાતના એક સૌ પ્રસિદ્ધ કવિ, હાસ્ય કલાકાર, લોકડાયરા કલાકાર સાંઈરામ લોકડાયરામાં એમ કહે છે કે ફેક્ટ સાથે કહે છે કે સરદાર પટેલનું મૃત્યુ થયું ત્યારે કોઈ કેબિનેટ મંત્રી તેમની અંતિમ યાત્રામાં ન જઈ શકે એટલે નહેરુએ કેબિનેટની મીટિંગ બોલાવી હતી, આ રીતે અપમાન કર્યું હતું, આ બાબતે સત્ય પર પ્રકાશ પાડશો જી. મને લાગે છે કે આપણે જે હકીકતો હોય છે એને કેવી રીતે વિકૃત કરવામાં આવે છે એની આ એક મિસાલ છે. સરદાર સાહેબનું મૃત્યુ થયું, એ મુંબઈમાં મૃત્યુ પામ્યા હતા, બિરલા હાઉસમાં મૃત્યુ પામ્યા હતા 15 ડિસેમ્બર 1950 રોજ, અને એમને એમના અંતિમ સંસ્કાર પણ મુંબઈમાં થયા હતા. એ વખતે એમની અંતિમ યાત્રામાં વડાપ્રધાન નહેરુ આવ્યા નહોતા એવી પણ વાતો ખૂબ ચલાવવામાં આવી. આ મને લાગે છે ઇતિહાસની નું વિકૃતિકરણ કેવી રીતે થાય છે, કારણ કે બધા મિત્રો છે ને આવી રીતે પૂછી શકતા નથી અથવા તો સ્પષ્ટતાઓ નથી થતી. એટલે બહુ સ્પષ્ટપણે કહું તો એ વખતે નહેરુએ, વડાપ્રધાન નહેરુએ એવો આગ્રહ જરૂર રાખ્યો હતો કે પોતે જઈ રહ્યા છે સરદાર સાહેબની અંતિમ યાત્રામાં, એટલે રાષ્ટ્રપતિએ દિલ્હીમાં રહેવું જોઈએ. રાષ્ટ્રપતિ એ વખતે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, પણ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ સરદાર સાહેબની સાથે ખૂબ નજીકના સંબંધો ધરાવતા હતા, એમની સાથે ખૂબ કામ કર્યું હતું, એટલે રાજેન્દ્ર પ્રસાદ પોતે પણ છે ને આગ્રહપૂર્વક મુંબઈ ગયા. વડાપ્રધાન નહેરુ પણ મુંબઈ ગયા હતા અને રાજાજી રાજગોપાલાચારી એ આપણા ગવર્નર જનરલ હતા, છેલ્લા અને પહેલા હિન્દી ગવર્નર જનરલ એ રાજાજી હતા અને રાજાજી પણ એ વખતે હાજર હતા. મુંબઈમાં સરદાર સાહેબના અંતિમ સંસ્કાર જ્યારે થયા ત્યારે આ બધા જ એમના જૂના સાથીઓ એ હાજર હતા, એટલું જ નહીં પણ એ લોકોની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. એટલે કેબિનેટની મીટિંગ બોલાવીને પ્રધાનોને જતા રોકવા કે આ બધી હંબગ વાતો, એનાથી આપણે બહુ પ્રભાવિત થવાની જરૂર નથી. બીજી ચોખવટ મારે આ વખતે કરવી છે કે આપણે ત્યાં નવલકથા અને ઇતિહાસ એ બંને અલગ બાબતો છે, એ બાબત ઘણી વખતે ભૂલાઈ જાય છે. દિનકરભાઈ જોશીએ સરદાર સાહેબ વિશે નવલકથા લખી પણ એને ઘણા લોકો ઇતિહાસ માની લે છે, નવલકથા ઇતિહાસ નથી હોતી. એમણે ઝીણા વિશે પણ નવલકથા લખી એને ઇતિહાસ માની લેવામાં આવે છે. હું માનું છું કે ઇતિહાસ એ અલગ છે, ઇતિહાસ એ નિર્ભેળ હોય છે, તથ્યો આધારિત હોય છે, નવલકથા એ નવલકથા હોય છે અને
લેખકને નવલકથામાં ઘણી બધી છૂટ લેવાનો અધિકાર મળે છે. જેમ ફિલ્મોની અંદર ઇતિહાસની ઘટનાઓને જુદી જુદી રીતે રજૂ કરવાની તક મળે છે, એને ફિલ્માવવાની તક મળે છે, લોકરંજક બનાવવાની તક મળે છે, એ રીતે નવલકથાની અંદર પણ આવી લોકરંજક બાબતો મૂકવામાં આવે છે. એટલે નવલકથામાં કહેલી વાતો એ નિર્ભેળ ઇતિહાસ છે એવું માનવાને કોઈ જ કારણ નથી. સ્ટેનલી વોલપર્ટની જિનાઓ પાકિસ્તાન તમે વાંચો અને દિનકરભાઈની પ્રતિનાયક વાંચો તો તમને છે ને પેરેલલ જતું દેખાશે. ભલે પછી એમણે મોટી પાનેલી જઈને અભ્યાસ કર્યો અને કેટલીક બાબતો જુદી લખી. હવે સ્ટેનલી વોલપર્ટ જેવા વિશ્વ પ્રસિદ્ધ ઇતિહાસકારે જે આ જીવનકથા લખી છે એ જીવનકથા છે, દિનકરભાઈએ લખી એ નવલકથા છે. આ બંનેનો ભેદ આપણી પ્રજા ઘણી વખતે કરતી નથી અને એટલા માટે ગેરસમજો થાય છે. પણ એક બાબત હું ચોખવટ કરી લઉં કે એચ એમ પટેલ સાહેબ જે આપણા ચરોતરના આઈસીએસ અધિકારી હતા અને સરદાર સાહેબ સાથે એમને 1946 થી 1950 સુધી કામ કરવાની તક મળી, એ એચ એમ પટેલ ચારુતર વિદ્યામંડળના પણ ચેરમેન હતા, દેશના કેબિનેટ સેક્રેટરી પણ બન્યા હતા, ડિફેન્સ સેક્રેટરી પણ હતા, છેલ્લે તો મોરારજીભાઈ દેસાઈની સરકારમાં નાણામંત્રી હતા અને ચૌધરી ચરણસિંહની સરકારમાં ગૃહમંત્રી પણ હતા. એટલે એ એચ એમ પટેલ સાહેબ એ સરદાર સાહેબની સાથે ખૂબ નિકટના સંબંધો હોવાને કારણે એમણે જે ફિલ્મ બનાવી સરદાર, જેમાં પરેશ રાવળ એ સરદાર સાહેબનું પાત્ર ભજવી રહ્યા હતા, એ ફિલ્મ એ સત્યની વધારે નજીક છે એવું ઘણી વખતે આપણે કહી શકીએ. પણ એમાં પણ ઘણી બધી છૂટછાટો લેવામાં આવી છે, એ વાત આ તબક્કે હું સ્પષ્ટ કરી દઉં. રાવભા બ્રહ્મટનો એક સવાલ છે કે આઝાદીના લડવૈયા સરદાર સુભાષચંદ્ર, ગાંધીજી, નહેરુ વગેરે અસંખ્ય નેતાઓમાં માત્ર નહેરુ કુટુંબ જ સ્વાર્થી નીકળ્યું, બાકીના બધા જ સાચા હીરા હતા, એટલે ભાજપ નહેરુ વંશ છોડી બધાને સ્વીકારે છે, શું ખરેખર આમ હતું? સરદારને અન્યાય થયો હતો? આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા હતા કે સરદારને અન્યાયનું ગાણું છે ને એ રાજકીય લાભ ખાટવા માટે જે લોકોએ ચલાવવું છે એ ચલાવે છે. અને બીજું, ભારતમાં સત્તા પ્રત્યેનો જે અનુરાગ લોકોનો હોય છે અને વ્યક્તિ પૂજા જે છે, એટલે કે સરદાર સાહેબના નિધન પછી બધા નહેરુવાદી થયા. એમાં મેં આગળ વાત કરી જ હતી કે ઇવન મોરારજી દેસાઈ પણ નહેરુવાદી થઈ ગયા હતા, કારણ કે મોરારજીભાઈએ નહેરુ પછી વડાપ્રધાન થવાની મહેચ્છા હતી, જોકે છેલ્લે એ 1977માં વડાપ્રધાન થઈ શક્યા. પણ નહેરુએ અન્યાય કર્યો અથવા નહેરુ આમાં કાચો હીરો હતા કે એવું બધું હું નથી માનતો કે આપણે છે ને અત્યારે આટલા બધા વર્ષો પછી છે ને એમની સમીક્ષા કરીએ. ગાંધીજીએ નહેરુની પસંદગી વડાપ્રધાન તરીકે કરી, એની પાછળ એમની લાંબી દ્રષ્ટિ હતી. અને એટલે જ મને લાગે છે કે આપણે એની પંચાત કર્યા કરીએ અત્યારે એનો કોઈ અર્થ નથી. નહેરુ ફેમિલી છોડીને બધાને ભાજપવાળા સ્વીકારે છે એ વાત પણ ખોટી છે, કારણ કે નહેરુ ફેમિલીના એટલે કે ઇમરજન્સીના જે ખલનાયક હતા 1975-77ની ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીના જે ખરા ખલનાયક હતા એ સંજય ગાંધી, એમનો આખો પરિવાર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. મેનકા ગાંધી ગઈકાલ સુધી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રી હતા. સંજય ગાંધીના પુત્ર ફિરોઝ વરુણ ગાંધી એ ભાજપના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા. એટલે મને લાગે છે કે આપનો પ્રશ્ન જે છે એ અસ્થાને છે કે ભાજપ નહેરુ વંશ છોડી બધાને સ્વીકારે છે, ભાજપ જે પાણીએ મગ ચડે એને બધાને સ્વીકારે છે. મને લાગે છે કે જો વંશવાદની વાત કરવામાં આવે તો ભાજપમાં કેટલા બધા વંશવાદના પરિવારો છે, જેમ કે સિંધિયા પરિવાર તમે લઈ શકો.